ये गाड़ी इंश्योरेंस में है। नीचे से लगी हुई थी। कैटलिक कन्वर्टर और सब डैमेज हो गया है। क्या डैमेज हो गया? कैटलिक कन्वर्टर और साइलेंसर और नीचे का रेडिएटर कंडीशनर। क्या क्या खोल रहे हो भैया? શું કાઢવાનું છે? આમાં રેડિએટર કાઢવાનું હોય, બીજું બમ્પર ખોલવાનું હોય। અલ્ટ્રોઝનો માલ સામાન હજી આવ્યો નથી, તો એ હજી થોડુંક ડીલે થયું છે કામ, કારણ કે આનું એક કેટલીક કન્વર્ટર જ મોંઘું છે। 67,000 રૂપીસ, 67,000 રૂપિયાનું કેટલીક કન્વર્ટર છે। આ તો ઇન્સ્યોરન્સમાં છે તો કંઈ વાંધો નથી, બાકી તો કસ્ટમરને થોડુંક અઘરું પડી જાય ને પછી। મેમ્બર નાખ્યો નીચેનો, આ સાઈડની ફેનલ લાઇનર બદલ છે, બમ્પર બદલ છે, રેડિએટરના પાયોસ પાઇપ બદલ છે, બ્રેકેટ બદલવાના છે, તો પછી પાણીનું ડબલું છે, વાઇપર પાણીનું ડબલું। આપણે આને શું કહેવાય? બ્રેકેટ, બમ્પર બ્રેકેટ ભાઈ। અલ્ટ્રોઝમાં આપણે અત્યારે આમાં બમ્પર બ્રેકેટ ફિટ કરી દીધા છે। ત્યાં નીચેનું આજે આપણે આને શું કહેવાય? ક્રોસ મેમ્બર છે। આ ક્રોસ મેમ્બર છે એ પણ આપણે ફિટ થઈ ગયેલ છે। તમે જોઈ શકો સાયલેન્સર ખોલે, રેડિએટર કન્ડિશનર એ ફિટ થઈ ગયેલ છે। સો ફ્રેન્ડ્સ, અત્યારે ફાઇનલી આપણે અલ્ટ્રોઝનું કામ ચાલુ થઈ ગયેલ છે। અત્યારે પેઇન્ટ વર્કની અંદર પેઇન્ટ જોબ માટે આપણે અલ્ટ્રોઝ આવી ગઈ છે। તમે જોઈ શકો છો લાપી કામ ચાલુ થઈ ગયું છે, લાપી ભરવાનું। લાપી ભરાશે અને જો નીચે ફૂટપારી પણ લાપીથી ભરાઈ ગઈ છે આખી, બરોબર। હવે એને પોલિશ મારવામાં આવશે ને પછી પેઇન્ટ વર્કમાં આવી જશે। આવી જાય તો ફ્રેન્ડ્સ, આપણે જે લાપી કામ કમ્પ્લીટ થઈ ગયેલ છે અત્યારે, અને અત્યારે હવે આપણે સનલાઇટનું કામ ચાલુ કરેલ છે। આમાં તમે જોઈ શકો છો અમારા ભાઈ અત્યારે લાપી ભરે છે, આમાં સનલાઇટ પૂરી રહ્યા છે। ફ્રેન્ડ્સ, આપણે અલ્ટ્રોઝમાં પણ અત્યારે સનલાઇટ ભરાઈ ગઈ છે। તમે જોઈ શકો છો સનલાઇટ ભરાઈ ગયેલી ફૂટપારીમાં। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અલ્ટ્રોઝમાં પણ આપણે માસ્કિંગનું કામ કમ્પ્લીટ થઈ ગયેલ છે। અહીંયા પણ થઈ ગયું છે, આ માસ્કિંગ પણ થઈ ગયું છે, અહીંયા માસ્કિંગ કરવાનું હતું એ પણ થઈ ગયું છે, બેક સાઈડમાં અહીંયા માસ્કિંગ કરવાનું હતું એ પણ માસ્કિંગ થઈ ગયેલ છે, અને ફૂટપારીમાં પણ આપણે કરવાનું હતું। જોઈ શકો છો વ્યવસ્થિત રીતે માસ્કિંગ કરવામાં આવ્યું છે, બધું જ કમ્પ્લીટ। શકો છો આપણે અલ્ટ્રોઝનું બમ્પર આખું ચેન્જ કરવાનું છે। અલ્ટ્રોઝના બમ્પરનું અત્યારે રિંગનું કામ ચાલુ છે, પેપર મારવાનું છે, પેપર મારી કમ્પ્લીટ થઈ ગયું।
પોલિશનું કામ પૂરું થઈ ગયું છે. અહીં બધા હાંડા મારી દીધા છે. કસ્ટમર કહે તો આપણે આખી કટર પોલિશ મારશું તો પછી એક ધારો બધો કલર થઈ જશે. ઘણી બધી વાર લાગી ગાડીને કમ્પ્લીટ થતાને, પણ કંપનીમાં માલ જ નહોતો આજે. હજી કેટલીક કન્વર્ટર આવ્યું નથી, તોય પણ છતાંય કીધું કલરનું કામ આપણે પહેલાં પતાવી દઈએ. સો ફ્રેન્ડ્સ ફાઇનલી આપણે અલ્ટ્રોઝનું બમ્પર કમ્પ્લીટ ડન થઈ ગયું છે. અંદર ગ્રીલું બધી ફિટ થઈ ગયેલ છે, તમે જોઈ શકો છો બધી પાર્ટ્સની, અને ફોગ લાઇટના કેમ્પર પણ ફિટ થઈ ગયેલ છે. એ ફ્રન્ટ સાઈડ આપણે જોઈએ કેવી લાગે છે. આ રીતની ફ્રન્ટ સાઈડ છે આખી. હવે આને બમ્પર ચડાવવાનું છે આપણે. ઓકે, અલ્ટ્રોઝનું જે આપણે ઘટતું હતું કેટલીક કન્વર્ટર આવી ગયું છે. હવે અલ્ટો દેવાઈ ગયો, હવે અલ્ટો વહી જાય. કેટલીક કન્વર્ટર ફાઇનલી ફિટ કરી દીધું છે, તમે જોઈ શકો છો. કંપનીમાંથી આવી ગયા છે અને ફાઇનલી હવે ગાડી આપશો. ફ્રેન્ડ્સ ફાઇનલી અલ્ટ્રોઝ આપણે જે આવેલી હતી એ કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે એમાં આપણે ગટર પોલિશનું કામ ચાલુ છે. અમારા કમલેશભાઈ આવી ગયા છે અને કમલેશભાઈ અત્યારે ગાડીને ડલ કરે છે. બરાબર ને કમલેશભાઈ? હા. આઉટ સાઈડમાં તમે જોઈ શકો છો કેવી કન્ડિશનમાં ગાડી છે. અમારા કમલેશભાઈ ગાડીને 4 ચાંદ લગાવી દેશે. બરાબર ને કમલેશભાઈ? હા. તમે જોઈ શકો છો એક્શનની અંદર ટોટલ ડલ થઈ ગયું છે અને હવે એમાં આપણે પોલિશનું કામ ચાલુ છે. ડોરની અંદર પહેલો હાથ મારી દીધો છે અને ઉપર ટોપને ડલ કરવાનું કામ ચાલુ છે. અત્યારે તમે જુઓ ટોપ કેવી કન્ડિશનમાં છે. પોલિશ થઈ ગયા પછી તમે જોજો કેવી કન્ડિશનમાં છે. અત્યારે ટોપને ડલ કરવામાં આવે છે. ફાઇનલી આપણે અલ્ટ્રોઝના બમ્પરને પણ ડલ કરી દેવામાં આવ્યું. આ પાર્ટ પોલિશ કરવાનો છે ને આ પાર્ટ પોલિશ થઈ ગયો છે. તમે જુઓ ડિફરન્સ કેટલો.
શર્ટમાં પાલિશ લાગી ગયું છે. તમે જોઈ શકો છો ઇન્ટિરિયર ક્લિનિંગ આપણે ઉપરનું ટોપ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પાલિશ મારીને એકદમ ગ્લોસી હાલતમાં આવી ગઈ છે બધી ગાડી, આખી ગાડી. સીટિંગમાં પણ પાલિશ લાગી ગયું છે, હેન્ડલમાં, આગળ ડેસ્કમાં, બેક સાઈડની સીટો પણ કમ્પ્લીટ થઈ ગયેલ છે. ડન થઈ ગઈ છે, અત્યારે વોશિંગમાં જાય છે. ફાઇનલી અલ્ટ્રોઝ આપણે વોશિંગ માટે આવી ગઈ છે. અમારા કાકા અત્યારે વોશિંગ કરી રહ્યા છે. વોશિંગ થઈ ગયા પછી ગાડી આખી ચકચકાટ થઈ જશે. કરવાની છે ને જવાનું છે રખડવા. વાહ ભાઈ વાહ, દીવ દમણ ગોવા રખડવા જાને કા. ફાઇનલી તમે હવે જોઈ લ્યો અલ્ટ્રોઝ 34 કમ્પ્લીટ થઈ ગયું છે. You'll never have the sacred stone. Oh, this you crazy mother.